જય આયુર્વેદ મિત્રો મિત્રો તમને ખબર હશે કે અત્યારે બેવડી ઋતુ છે એ ચાલે છે। આ બેવડી ઋતુમાં મોટામાં મોટો પ્રોબ્લેમ કોઈ હોય ને તો એ છે કફનો પ્રકોપનો પ્રોબ્લેમ। ગળામાં બળતરા થવી, કાં તો શરદી થવી, ઉધરસ થવી, એમાંય ખાસ સૂકી ઉધરસ તો અત્યારે ઘરે ઘરે થઈ ગઈ છે। આ જે પ્રોબ્લેમો છે ગળામાં બળતરા, શરદી, ઉધરસથી, આનાથી કંઈ ગભરાવાની જરૂર નથી। આ એક સામાન્ય બાબત છે, પણ એ બધી જે બાબતો છે એના માટે હું એક ગેરંટી વાળો સરસ મજાનો પ્રયોગ છે એ જણાવવાનો છું। આ પ્રયોગ કરવાથી ગળામાં બળતરા, શરદી, ઉધરસમાં તાત્કાલિક તમને રિઝલ્ટ છે એ મળશે। એવો સરસ મજાનો પ્રયોગ, અને પાછો આ પ્રયોગ છે સાવ સરળ છે, આસાનીથી બધી વસ્તુઓ છે આપણને મળી રહે છે। એવા સરસ મજાનો પ્રયોગ છે એ જણાવવાનો છું। મિત્રો અત્યારે આપણે જોઈએ છે તો બેવડી ઋતુની અંદર કફનો પ્રકોપ છે એ જોવા મળે છે। શિયાળા દરમિયાન આપણા શરીરમાં જમા થયેલો કફ છે એ અત્યારે બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, જેને કફના પ્રકોપ તરીકે આપણે ઓળખીએ છીએ। તો આ બેવડી ઋતુમાં જ્યારે કફનો પ્રકોપ થાય છે એની સાથે સાથે શરદી, ગળામાં બળતરા અને ખાસ સૂકી ઉધરસ પણ છે એ થાય છે। તો આ બધા પ્રોબ્લેમ માટે આપણે આજે એક બેસ્ટ પ્રયોગ છે એ જોવાનો છે, અને ગેરંટી સાથે આ પ્રયોગ કરવાથી ઉપરની બધી તકલીફમાં તમને 100% રાહત છે એ મળશે। ગેરંટી વાળો પ્રયોગ છે આપણે જોવાનો છે। અત્યારે મિત્રો બેવડી ઋતુમાં ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો કઈ કઈ, તો પહેલા તમારે ફ્રીજનું ઠંડુ પાણી છે એ થોડા દિવસો માટે છે એ બંધ કરી દેવાનું, જેથી કરીને આવા પ્રોબ્લેમો છે એ ન થાય। પછી બીજું તો કે બહુ અતિશય ગળ્યું છે એ ખાવું નહીં। ગળ્યું ખાશો ને તો તમારું ગળું છે એ કપડાઈ જાય, એટલે અતિશય ગળું છે એ ખાવું નહીં। આગળ તો કે પંખાની નીચે છે એ તમારે બહુ ઊંઘવાનું નહીં। રાત્રે છે આપણે જ્યારે ઊંઘતા હોય તો એક જટ પંખાની નીચે છે એ તમારે સૂવું નહીં। જો પંખાની નીચે છે તમે સૂવો તો એ ગળું છે એ કપડાઈ જાય અને તમારા શરીરમાં કફનું પ્રમાણ છે એ વધવા લાગશે। એટલે એક જટ પંખાની નીચે છે એ સૂવું નહીં। રૂમ હોય તો પંખો હોય એનાથી થોડુંક દૂર બેડ ખાટલો રાખી અને તમારે છે સૂવું, જેથી કરી અને આવા પ્રોબ્લેમો છે એનાથી આપણે રક્ષણ મેળવી શકીએ। આગળ તો કે થોડા દિવસો છે એ તમારે ઠંડુ ખાવાનું બંધ કરી દેવું। સોડા છે, આઈસ્ક્રીમ છે, આવું ખાવાનું છે એ બંધ કરી દેવું। જો એટલી બાબતો છે એ તમે ધ્યાનમાં રાખશો તો પણ ઘણી બધી રાહતો છે એ મળશે। ઉપરના જે લક્ષણો છે એ જોવા મળે તો ઉપરની બધી બાબતો છે એમાં ખાસ ધ્યાન છે એ રાખવું। હવે મિત્રો ગળામાં બળતરા થતી હોય, ઉધરસ હોય, શરદી હોય તો આપણે એને તાત્કાલિક દૂર કેમ કરી શકીએ, તાત્કાલિક રાહત કેમ મેળવી શકીએ, એ માટે એના પ્રયોગો છે આપણે જોઈએ। મિત્રો પેલો પ્રયોગ છે ખાસ તો ગળાની અંદર જેને બળતરા થતી હોય એની માટે। જો કોઈને ગળાની અંદર બળતરા થતી હોય ને, ગળું છે એ કપડાઈ ગયું હોય તો તમારે પાણીના કોગરા છે એ કરવાના છે। પણ કઈ રીતના, તો કે એક તપેલીની અંદર છે 2 ગ્લાસ પાણી તમારે લઈ લેવાનું, એને ગરમ કરવાનું। જ્યારે તમે તપેલીની અંદર પાણી છે એ ગરમ કરવા મૂકો તો એની અંદર 1.5 ચમચી જેટલી ચાની ભૂકી છે એ નાખી દેવાની। આપણે જે રોજની માટે ચા બનાવતા એની ભૂકી હોય 1.5 ચમચી છે એ આ તપેલીની અંદર મૂકેલું પાણી છે એની અંદર નાખી દેવાનું। 2-3 ઉકાળા આવે ત્યાં સુધી એને ગરમ છે એ થવા દેવાનું। ઠંડુ પડ્યા પછી એ જે પાણી હતું એનાથી તમારે કોગળા છે એ કરવાના છે। દિવસની અંદર 3 વાર કોગળા, સવાર, બપોર અને સાંજ। આવું માત્ર તમે 2 દિવસ કરશો ને એટલે તમારું ગમે એવું ગળું કપડાઈ ગયું હે ને એ સાવ છે એ બંધ થઈ જાય। ગળાની અંદર બળતરાની અંદર પણ ખૂબ રાહત છે એ મળશે। સરસ મજાનો ગળાની બળતરા માટેનો પ્રયોગ, બેસ્ટ પ્રયોગ। બીજું તો કે અત્યારે જોઈએ તો કે ખૂબ સૂકી ઉધરસનું પ્રમાણ છે ખૂબ જોવા મળે છે। ઘણા બધા લોકો છે આ સૂકી ઉધરસથી છે એ પીડાય છે। તો જો કોઈને ઉધરસ છે આવતી હોય, સૂકી ઉધરસ હોય ને, તો તમારે છે એક બજારની અંદર છે સિતોપ્લાદી ચૂર્ણ છે એ આવે છે, ઓનલાઈન મંગાવવું હોય તો મળે છે ને, ગાંધીની દુકાને પણ છે એ મળે છે, અને ફોટો પણ હું છે એ અહીં મૂકું છું। આ સિતોપ્લાદી ચૂર્ણ છે એ તમારે મંગાવી લેવાનું। એ સિતોપ્લાદી ચૂર્ણ છે એની 1 ચમચી છે એ લેવાની છે। એમાં તમારે અડધી ચમચી છે મધ અને 1 ચમચી ઘી છે એ ઉમેરી દેવાનું, અથવા તો 1 ચમચી મધ અને અડધી ચમચી ઘી ઉમેરી મિક્સ કરી પછી એને તમારે છે એ ચાટવાનું છે। આ રીતના કરવાથી તમારી સૂકી ઉધરસ છે એની અંદર તાત્કાલિક રાહત છે એ મળશે। હવે ગામડાની અંદર છે એ કદાચ કોઈ વ્યક્તિ છે રહેતો હોય એને ઉધરસ થઈ હોય તો એને વનસ્પતિઓ છે આસાનીથી મળી રહે છે।
અને વનસ્પતિ છે આસાનીથી મળી રહેતી હોય ને તો તમારે બીજો પણ પ્રયોગ છે એ કરી શકો. અને આ પ્રયોગ તો બેસ્ટ છે, તાત્કાલિક તમારે ઉધરસ છે એને નાબૂદ કરી નાખશે. તો એની અંદર તમારે શું કરવાનું તો કે તમારે ભો રીંગણી, વિડીયોની અંદર તમને છે એ દેખાય છે, આ ભો રીંગણી દેખાય છે, આ ભો રીંગણીના 4 પાંદ છે એ લેવાના છે. 4 ભો રીંગણીના પાન, 4 અરડુસીના પાન, ઉધરસ માટેની સ્પેશિયલ વનસ્પતિ અરડુસી, આ અરડુસીના 4 પાન, તુલસીના 15 થી 20 પાન અને ફુદીનાના 15 થી 20 પાન છે એ તમારે લેવાના છે. બધાને વ્યવસ્થિત રીતના છે એ સાફ કરી પછી આપણે જે ઢોકરિયું હોય છે, ઢોકળા બનાવવા માટે જે ઢોકરિયાનો ઉપયોગ કરતા હોઈએ એ ઢોકરિયું છે એ લઈ એની અંદર આ પાંદડા છે એ પ્લેટમાં નાખી દેવાના અને વરાળથી પાંદડાઓ છે એને બાફવાના છે. 10 મિનિટ તમે બાફશો ને એટલે વ્યવસ્થિત રીતના પાંદડાઓ છે એ બફાઈ જાય. એને નીચે ઉતારી પાંદડાઓ છે એને પણ વ્યવસ્થિત રીતના છે એ ઠંડા પડે પછી મિક્સર અથવા ખાંડી વ્યવસ્થિત રીતના ક્રશ કરીને એમાંથી રસ છે એ કાઢી લેવાનો છે. એ જે રસ નીકળે છે એ રસ છે એ તમારે દિવસની અંદર 3 ટાઈમ સવાર, સાંજ અને બપોર 10 ml જેટલો રસ છે એ પીવાનો છે. માત્ર 2 દિવસ આ રસ છે તમે પીવો ને એટલે તાત્કાલિક ઉધરસની અંદર તમને છે એ રાહત મળશે. ઉધરસ છે સાવ બંધ છે એ થઈ જાય. અને આ પ્રયોગ છે જે આ વનસ્પતિ વાળો પ્રયોગ છે એ પ્રયોગ છે મારા મિત્ર ઉપર છે મેં કરાવ્યો હતો. મારા એક શિક્ષક મિત્ર છે, એ શિક્ષક મિત્રને ઉધરસની તકલીફ હતી તો એની મને ફોન કર્યો એટલે મેં એને છે જણાવ્યું. એક જ દિવસની અંદર આ પ્રયોગ એની ખાલી 2 ટાઈમ છે એ કર્યો, રસ છે એ પીધો એટલે એક જ દિવસની અંદર 70% જેટલી રાહત છે ઉધરસની અંદર, સૂકી ઉધરસની અંદર છે એ મળશે. આવું તાત્કાલિક રિઝલ્ટ છે, અનુભવ સિદ્ધ પ્રયોગ છે એ આ વનસ્પતિનો છે. એટલે જેને પણ સૂકી ઉધરસ છે આવતી હોય એને 4 વનસ્પતિના પાંદડા લઈ બાફી વ્યવસ્થિત રીતના એનો રસ કાઢી અને સવાર, બપોર, સાંજ માત્ર 2 દિવસ છે એ પીવાનું છે. એટલે તમારી ઉધરસ છે, સૂકી ઉધરસ છે એની અંદર તમને સંપૂર્ણ રાહત છે એ મળી જાય. એટલે અનુભવ સિદ્ધ છે એ મેં પ્રયોગ તમારી સમક્ષ છે એ રજૂ કર્યો. અને મિત્રો આ પ્રયોગ છે એ ઉધરસ માટે છે એ જરૂર અપનાવજો, ખૂબ સારી રાહત છે એ મળે છે. તો મિત્રો આ હતો ઉધરસ, કફ અને શરદી ઉપરના બેસ્ટ પ્રયોગો. મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.